ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? અરે વાહ, તમે તો ખૂબ મજામાં લાગો છો. ચાલો, પર્યાવરણમાં પ્રકરણ 12 જો આ ખૂટી જાય તો ભાગ 2માં આપણે આગળ વધીએ. જે આપણી બસની મુસાફરી હતી ને, એને આપણે આગળ ચલાવીએ. તો ચાલો, હવે અબ્રાહમ શું ચર્ચા કરે છે તે આપણે જોઈએ. દિવ્યા, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. હવે દિવ્યા તો અહીં ખૂબ જ સરસ પ્રશ્ન કરે છે કે શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે એવું કહેવા માંગે છે આ પોસ્ટરમાં. તો એને તો સાચું કહ્યું, બરાબર ને? આપણે પોસ્ટરમાં એવું જ વાંચ્યું હતું ને કે પેટ્રોલ ને ડીઝલ કાયમ રહેશે નહીં. એનો મતલબ એવો છે કે પેટ્રોલ અને ડીઝલ ખૂટી જવા આવ્યું છે. તેથી દિવ્યા કાકાને પ્રશ્ન કરે છે, કાકા, આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી તે બનતું નથી. જમીનની અંદર તેને બનતા લાખો વર્ષો લાગે છે. હવે આપણે તો પેટ્રોલ પંપ પાસે જઈએ અને મને આટલાનું પેટ્રોલ જોઈએ છે, કોઈ 500નું પુરાવશે, કોઈ 1000નું પુરાવશે. હવે એક વ્યક્તિ જો 500 રૂપિયાનું પુરાવે તો જ વિચારો કે આખો દિવસમાં કેટલા વાહનો પેટ્રોલ પુરાવશે. અને એ જમીનમાંથી લેવામાં આવતું હોય છે. હવે એક દિવસમાં લાખો રૂપિયાનું પેટ્રોલ આપણે વાપરતા હોઈએ છીએ, તો શું એટલું ઝડપથી જમીનમાં પેટ્રોલ બનતું હશે? નહીં, પેટ્રોલને બનતા ખૂબ જ વાર લાગે છે, તેને બનતા લાખો વર્ષ લાગે છે. અને આપણે એક જ દિવસમાં 1 લાખ રૂપિયાનું પેટ્રોલ પૂરું કરી દઈએ છીએ, કરીએ છીએ ને? હા, તો તમે વિચારો કે જમીનમાંથી બનતા લાખો વર્ષો લાગે છે અને આપણે એક જ દિવસમાં કેટલું બધું પેટ્રોલ પૂરું કરી દઈએ છીએ, આનો વિચાર તમે કરજો. અબ્રાહમ, જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? મંજુ, સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. હા, આપણે પેટ્રોલ ડીઝલની તો વાત થઈ ગઈ, પણ તમને ખબર છે ઘણા વાહનો સીએનજી પરથી પણ ચાલતા હોય છે. હવે અહીં અબ્રાહમને પ્રશ્ન થયો હતો કે જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે, ત્યારે મંજુ જવાબ આપે છે કે સીએનજીથી. સીએનજી ગેસ હોય છે જેના દ્વારા પણ ઘણા વાહનો ચાલતા હોય છે. કાકા હસે છે, તે પણ જમીનની નીચેથી જ આવે છે, તે પણ મર્યાદિત જ છે. હવે આ બંને મિત્રોને તો પ્રશ્ન થયો અને કાકાએ હસીને પણ કહ્યું કે પેટ્રોલ અને ડીઝલ ભલે જમીનમાંથી આવતું હોય, પણ સીએનજી ગેસ પણ જમીનમાંથી જ આવે છે, તો એ પણ મર્યાદિત જ છે. એટલે કે એ પણ ખૂટી જાય તો વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટર સાયકલ જોઈ છે. હવે દિવ્યા પણ ખૂબ જ સરસ જવાબ આપે છે કે વિદ્યુતથી પણ ચાલે છે. તમને ખબર છે યોબાઇટ જોઈ છે? યોબાઇટ, હા, એને આપણે ચાર્જ કરવી પડે છે અને એ ચાર્જ કરીએ છીએ એટલે કે તેનામાં વિદ્યુતનો ઉપયોગ થાય છે. તેથી ઘણા વાહનો વિદ્યુત દ્વારા પણ ચાલતા હોય છે. અબ્રાહમ, આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી કેવી રીતે કરશું? હવે આ બાળકો તો નાના છે અત્યારે, પણ તેઓ વિચારે છે કે આપણે તો કંઈક કરવું જ જોઈએ. જો આપણે મોટા થઈશું ને તો ત્યારે આપણે વાહનોમાં ઈંધણ ખૂટી જશે તો આપણે કઈ રીતે વાહનો ચલાવીશું? તો એનો વિચાર તેઓ કરે છે. દિવ્યા, જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. તે કહે છે જો વાહનો કીડીઓની જેમ લાઈનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો? હવે દિવ્યાના દાદી ખુશ થાય છે. તેઓ તેમને કહેતા હોય છે કે જો કીડીઓની જેમ લાઈનમાં વાહનો ઊભા છે, જો તમે મોટા થશો તમે શું કરશો? અત્યારે તો આટલી બધી લાઈનમાં વાહનો ઊભા રહે છે, પણ સમય જતાં જો ઈંધણ ખૂટી જશે તો આ વાહનો જોવા મળશે નહીં. તેથી દાદી ખુશ થાય છે. મંજુ, જો આ કારમાં ફક્ત 1 કે 2 લોકો જ બેઠા છે
આ બધા બસનો ઉપયોગ કેમ કરતા નથી? સાચી વાત છે, બરાબર ને? કે આપણી કાર હોય ઘરની તો એમાં આપણે એક કે બે વ્યક્તિ જતા હોઈએ છીએ, પણ બસ તો ચાલતી જ રહે છે ને, તો શું આપણે બસમાં ન બેસી શકીએ? બસમાં બેસીશું તો પેટ્રોલ અને ડીઝલ ઓછું વપરાશે અને તેનો દુરુપયોગ ન થશે, તેથી તેઓ આવું વિચારે છે. અબ્રાહમ, તેનાથી પેટ્રોલ બચશે, એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. બસમાં તો ઘણા બધા વ્યક્તિઓ બેસી શકે અને પેટ્રોલ તો ઘણા બધા વ્યક્તિઓ બસમાં બેઠા હોય તો શું બસ વારાફરતી બધાને ઉતારવા જશે? નહીં, રસ્તામાં જેનું જે સ્ટોપ આવે ત્યાં તે ઉતરી જશે અને આ રીતે પેટ્રોલ બચી શકે છે, તેથી તેઓ આવી ચર્ચા કરે છે. મંજુ, જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ, પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની રહેશે નહીં. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો કરી શકીશું. અરે વાહ, અહીં મંજુના વિચાર તો ખૂબ જ સરસ છે. હા, તે વિચારે છે કે હું જ્યારે મોટી થઈશ ને ત્યારે સૂર્યપ્રકાશમાંથી ચાલતી કાર બનાવીશ. હવે સૂર્યપ્રકાશ કંઈ ખૂટી જવાનું છે? નહીં, તે હંમેશા આપણી સાથે રહેશે, બરાબર ને? તો તે એના વિશે વિચારે છે કે હું સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ જેનાથી આપણે તેને ખૂટી જવાનો ભય રહેશે નહીં અને વાહનો પણ આપણે સારી રીતે ચલાવી શકીશું. તો આ રીતે આ બધા મિત્રો વાતો કરતા હતા. આ બાળકો ખૂબ જ સરસ રીતે પોતાની ચર્ચા કરે છે કે તેઓ ભવિષ્યનો વિચાર પણ કરે છે કે આપણે પેટ્રોલ અને ડીઝલ કે સીએનજીનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ. હા, છેલ્લે મંજુ એમ પણ કહે છે કે હું તો આ રીતે કરીશ જેનાથી ભવિષ્યમાં આપણને કોઈ મુશ્કેલી પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ આનો વિચાર કરજો કે આ આપણા માટે છે, તમારા માટે છે. તમે મોટા થશો ત્યારે પેટ્રોલ ડીઝલ ખૂટી જવાનો ભય છે, તેથી તમારે પણ અત્યારે વિચારવાનું છે કે તમારા ઘરના સભ્યો હોય એને પણ તમારે કહેવાનું કે આપણે પાણીની જેમ પેટ્રોલ અને ડીઝલની પણ બચત કરવી જોઈએ, આપણે તેનો દુરુપયોગ ન કરવો જોઈએ. તો આગળનો આપણો ટોપિક છે પૃથ્વીમાંનો ખજાનો. પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. હવે પૃથ્વી છે, જમીન તો આપણને બધી એક જ સરખી દેખાય છે, પણ શું આપણે જાણી શકીએ છીએ કે અહીં પેટ્રોલ હશે? ના, તે સરળ નથી. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીકો અને યંત્રોનો ઉપયોગ કરે છે, પછી પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. હવે તમને ખબર હોય તો વૈજ્ઞાનિકો ઘણી બધી તકનીકો અને યંત્રોના ઉપયોગથી શોધે છે કે ક્યાં પેટ્રોલ છે અને તેને પાઇપ દ્વારા ખેંચવામાં આવે છે અને ત્યાં ખેંચીને ત્યાં પેટ્રોલ પંપ ઊભું કરવામાં આવે છે. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. હવે જમીનમાંથી મળતું જે પ્રવાહી હોય છે એ જાડું, ગંધવાળું અને ઘેરા રંગનું હોય છે. એ બેઠું આપણને પેટ્રોલ કે ડીઝલ મળી જતું નથી, પણ એક જાતનું પ્રવાહી મળે છે અને ત્યારબાદ તેને શુદ્ધ કરવામાં આવે છે. તેમાંથી ઓઇલ, પેટ્રોલ અને ડીઝલને અલગ અલગ કરવામાં આવે છે. આ રીતે આપણને આ બધા ઈંધણ મળે છે. અને તમને ખબર છે કે ઓઇલ, પેટ્રોલ અને આ બધે જે ઈંધણ હોય છે એને અલગ કઈ રીતે કરવામાં આવે છે? હા, તેને રિફાઇનરી. હવે આ રિફાઇનરી શબ્દ સાંભળ્યો છે ને? હા, કે જ્યાં આ જે પ્રવાહી હોય છે એને શુદ્ધ કરવામાં આવે છે અને તેમાંથી આ બધા પદાર્થ જુદા કરવામાં આવે છે, તેને રિફાઇનરી કહેવાય. તો આ રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. હવે અહીં એક બીજો પ્રશ્ન થાય છે કે તમે એલપીજીનું નામ સાંભળ્યું હોય, ગ્રીસ, કોલતાર, તો શું આ બધી વસ્તુઓ પણ આ પ્રવાહીમાંથી જ મળતી હોય છે? તો આનો વિચાર તમે કરજો કે શું આ બધી વસ્તુઓ આ પ્રવાહીમાંથી મળે છે. તમને ખબર હોય તો જ્યારે ઘરમાં કલર થતો હોય ને ત્યારે તેમાંથી પણ આપણને કેરોસીનની સ્મેલ આવતી હોય છે. તો એનો મતલબ એ છે
કે આ પ્રવાહીમાંથી જ પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ પણ મેળવવામાં આવે છે. તો ચાલો આપણે આગળ વધીએ. મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ વાત કરીશ. હવે અહીં અબ્રાહમને વિચાર આવે છે કે હા, મારા પિતાજી જ્યારે ખેતરનું કામ કરતા હોય ને તો ઘણીવાર ટ્રેક્ટર ચાલુ રાખે છે. તો ટ્રેક્ટર ચાલુ રાખીને કંઈક બીજું કામ કરતા હોય છે તો આનાથી ટ્રેક્ટરમાં જે ડીઝલ વપરાયું હોય તો એનો તો દુરુપયોગ થયો ને. તેથી અબ્રાહમ કહે છે, હવે હું જ્યારે ઘરે જઈશ ને ત્યારે પિતાજીને કહીશ કે આવી રીતે ટ્રેક્ટર ચાલુ રાખવું નહીં, તેનાથી ડીઝલનો દુરુપયોગ થાય છે. હવે આપણે એક કોષ્ટકનો પરિચય લઈએ. હવે એ કોષ્ટક વિશે માહિતી આપી દઉં તો એ કોષ્ટકમાં ત્રણ વાહનોના નામ આપ્યા છે. એ ત્રણ વાહનોમાં આપણે કેટલું પેટ્રોલ પુરાવી શકીએ છીએ તો એની માહિતી લખવાની છે. અને એટલું પેટ્રોલ પુરાવ્યા પછી આપણે તેને કેટલે દૂર સુધી લઈ જઈ શકીએ છીએ તો એની પણ માહિતી ભરવાની છે. તો ચાલો હું તમારી સમક્ષ એ કોષ્ટક રજૂ કરું છું. તો પહેલું આપણે જોઈ શકીએ છીએ કેટલું ઓઇલ, ત્યાર પછી સ્કૂટર, કાર અને ટ્રેક્ટર એમ ત્રણ પ્રકારના વાહન આપ્યા છે. તો એક સમયે કેટલું પેટ્રોલ ડીઝલ ભરી શકાય છે તો તમે વિચારો કે આપણે સ્કૂટર છે તો એમાં એક સમયમાં કેટલા લિટર પેટ્રોલ ભરી શકાશે? હા, કેટલા લિટર? 5 લિટર. ત્યાર પછી આપણે જોઈએ તો 1 લિટર પેટ્રોલ કે ડીઝલમાં તે કેટલે દૂર જઈ શકે છે? તો 1 લિટર પેટ્રોલ જો ભરાવ્યું હોય તો એ પેટ્રોલથી આપણે કેટલે દૂર જઈ શકીએ? હા, 45 કિલોમીટર દૂર જઈ શકીએ છીએ. તો આ તો સ્કૂટરની વાત થઈ. તો એ પ્રમાણે તમારે કાર અને ટ્રેક્ટરનું પણ લિટર અને તે કેટલે દૂર સુધી જઈ શકે છે તેની નોંધ તમારે કરવાની છે તમારી ટેક્સ્ટબુકમાં. હવે આપણે બીજું એક કોષ્ટક જોઈએ જેમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ લખવાના છે. તો હું તમારી સમક્ષ દિલ્હીનો પેટ્રોલ અને ડીઝલનો ભાવ રજૂ કરીશ. આપણે જ્યાં રહીએ છીએ ત્યાંનો પેટ્રોલ અને ડીઝલનો ભાવ લખવાનો છે. તો ચાલો હું તમારી સમક્ષ રજૂ કરું છું તે કોષ્ટક. અને ત્યાર પછી થોડા પ્રશ્નોની વાત કરીશું. તો ચાલો આપણે કોષ્ટક સાથે પ્રશ્નો જોઈએ. તો આપણે અહીં દિલ્હીના પેટ્રોલ અને ડીઝલના ભાવ જોઈ શકીએ છીએ. અહીં જે ભાવ આપ્યા છે એ 1 લિટર પ્રમાણે આપ્યા છે. તો જુઓ, 1 લિટરનો ભાવ જૂન 2009માં તો પેટ્રોલ હતું 40.65 રૂપિયા અને ડીઝલ 30.86. ત્યાર પછી જૂન 2014ની વાત કરીએ તો તેમાં હતો 72.26 રૂપિયે પેટ્રોલ અને 50.28 રૂપિયે ડીઝલ. ત્યાર પછી જૂન 2019ની વાત કરીએ તો 67.47 રૂપિયાનું પેટ્રોલ અને 67.72 રૂપિયે ડીઝલ. તો આ રીતે આપણે જૂન 2009, 2014 અને 2019નો ભાવ જોયો. તો ચાલો આજનો આપણો ભાવ શું હતો? હવે હું અહીં દિલ્હી પ્રમાણે જ ભાવ રજૂ કરીશ. જે રીતે દિલ્હીમાં આજનો ભાવ છે એ રીતે હું અહીં લખીશ. તો દિલ્હીમાં આજની તારીખનો પેટ્રોલનો ભાવ છે 81.6 રૂપિયે પેટ્રોલ અને ડીઝલ છે 70.46 રૂપિયાનું. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે જૂન 2009થી લઈને 2020 સુધીમાં પેટ્રોલ અને ડીઝલનો કેટલો તફાવત જોવા મળે છે. તો ચાલો હવે આપણે થોડા પ્રશ્નોની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, વર્ષ 2019માં 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો અને ડીઝલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા વધ્યો.
તો અહીં તમે જોઈ શકો છો કે 2019માં પેટ્રોલનો ભાવ હતો 67.47 રૂપિયા, જ્યારે 2014માં હતો 72.26 રૂપિયા. તો ત્યારે પેટ્રોલનો ભાવ કેટલા રૂપિયા ઘટ્યો છે તો તેનો વાત કરવાની છે. ત્યાર પછી ડીઝલની ભાવની વાત કરીએ તો ડીઝલ 2019માં હતું 67.72 રૂપિયા અને 2014માં હતું 50.28 રૂપિયા. તો હવે વિચારો કે ડીઝલનો ભાવ કેટલા રૂપિયા વધ્યો છે. તો આનો વિચાર તમારે કરીને જવાબ લખવાનો છે. હવે બીજો પ્રશ્ન છે, 2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું તફાવત હતો. તો ચાલો હું તમને એક ઉદાહરણ આપું. તો જૂન 2009માં પેટ્રોલનો ભાવ હતો 40.62 રૂપિયા અને જૂન 2014માં પેટ્રોલનો ભાવ થયો 72.26 રૂપિયા. તો તમે આમાં 72.26માંથી 40.62 બાદ કરશો એટલે તમને તે બંને વચ્ચેનો તફાવત મળી જશે કે કેટલા રૂપિયાનો તફાવત તેમાં જોવા મળે છે. તો આ રીતે તમારે બંને વચ્ચેનો તફાવત લખવાનો છે. તો આપણે પેટ્રોલ અને ડીઝલનો ભાવ જોયો અને તેમાં શું તફાવત હતો તે પણ આપણે પ્રશ્ન દ્વારા જોયું. તો હવે આપણે ફરી મળીશું નવા ટોપિક સાથે. બાય.